હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે સુરતની ફેમસ આલુ પૂરી બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો પહેલાં આપણે આલુ પૂરીની પૂરી બનાવવા માટે લોટ બાંધી દઈશું. તો 300 ગ્રામ મેં મેંદાનો લોટ લીધો છે. એમાં 85 ml આપણે મોણ નાખી દઈશું અને તમારે આગળ મેઝર કપ ન હોય તો 2 મોટા ચમચા તેલ નાખી દેવાનું અને તેલને આપણે સરખી રીતે લોટમાં મિક્સ કરી દઈશું. તો તેલ છે એ લોટ સાથે સરખું મિક્સ થઈ ગયું છે. હવે આપણે મુઠ્ઠી વારી અને જોઈ લઈશું. તો આ રીતના મુઠ્ઠી વરે એટલું મોણ હોય એટલે આપણી પૂરી છે એ સરસ ફરસી બનશે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તો મીઠું છે એમાં આપણે થોડુંક પાણી નાખી અને હલાવી અને પછી નાખશું એટલે મીઠું છે એ લોટ સાથે સરખી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતના આપણે આંગળીથી હલાવી લઈશું અને મીઠું નાખી અને લોટ બાંધી દઈએ. તો જોઈએ એ પ્રમાણે આપણે પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અને લોટ છે એ આપણે બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એ રીતના બાંધશું. તો પરોઠાનો લોટ હોય એ રીતના આપણે લોટ બાંધી દઈશું. તો આપણો લોટ છે એ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં તેલ લગાવી ઉપરથી અને 10 મિનિટ માટે આપણે એને ઢાંકી અને રહેવા દઈશું એટલે લોટ છે એકદમ કૂણો પડી જશે. તો આ રીતના આપણે તેલ લગાવી અને રાખી દઈએ. તો ત્યાં સુધીમાં આપણે આલુ પૂરી માટેનો રગડો બનાવી લઈશું. તો 250 ગ્રામ વટાણા મેં 7-8 કલાક માટે પલાળી અને મીઠું નાખી અને બાફી લીધા હતા. અને 2 નંગ બાફેલા બટેટા છે તો એના મેં ઝીણા ટુકડા કરી લીધા છે. તો એક કડાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો તેલ છે આપણે 2 થી 3 ચમચા જેટલું લઈશું અને તેલ ગરમ થાય પછી આપણે એમાં જીરું નાખી દઈશું. તો 1/2 ચમચી મેં જીરું લીધું છે. તો જીરું લાલ થાય એટલે આપણે 1/2 ચમચી હિંગ નાખી દઈશું અને હિંગ નાખી અને આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશું. તો 4 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ છે. 10 સેકન્ડ માટે એને સાતરી લઈશું અને સતરાઈ જાય એટલે આપણે લીલા મરચાંના ટુકડા નાખી દઈશું. તો 3 નંગ લીલા મરચાંના ટુકડા છે તો એ નાખી દઈશું. આદુ અને લસણ છે એ બદામી રંગનું થઈ જાય એટલે આપણે 2 થી 3 ચમચી જેટલું પાણી નાખી દઈશું અને પછી આપણે રૂટિંગ મસાલા નાખી દઈશું. આ રીતના આપણે પાણી નાખી અને પછી રૂટિંગ મસાલા નાખશું તો મસાલા છે એ દાજે નહીં. તો 1/2 ચમચી આપણે મરચું પાવડર નાખી દઈએ અને 1/2 ચમચી હળદર નાખી દઈશું અને 2 ચમચી ધાણા જીરાનો પાવડર નાખી દઈશું અને 1 ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો હવે આપણે બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈએ અને મસાલા છે એ સરખી રીતે પાકી જાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. તો આપણા મસાલા છે એ સરસ પાકી ગયા છે. આ રીતના તેલ છે એ છૂટું પડવા માંડે એટલે આપણા મસાલા હોય એ બધા પાકી ગયા હોય છે. હવે આપણે એમાં બાફેલા બટેટા નાખી દઈશું અને બાફેલા વટાણા પણ નાખી દઈશું. તો આપણે બધું નાખી અને સરખી રીતે હલાવી અને મિક્સ કરી દઈએ.
અને બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી અડધો કપ પાણી નાખી અને 5 મિનિટ માટે એને પાકવા દેશું. તો આપણો રગડો છે એ સરસ તૈયાર થઈ ગયો છે અને ઉપરથી આપણે ધાણા ભાજી છાંટી દઈએ. હવે આપણે કોકમની ચટણી બનાવી લઈશું. તો 10 થી 12 નંગ મેં કોકમ લીધા છે અને કોકમને મેં પાણીમાં સરખી રીતે ધોઈ અને અડધી કલાક માટે મેં પલાળી દીધા હતા. તો આ રીતના કોકમ છે એ સરસ પલળી ગયા છે. હવે આપણે એક સ્ટીલના વાસણમાં લઈ લઈશું. અને એમાં આપણે મસાલા નાખી દઈશું. તો 5 ચમચી જેટલું મરચું પાવડર નાખી દઈએ અને 5 ચમચી ધાણા જીરાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1 ચમચી જેટલો ગોળ નાખી દઈએ. તો બધા મસાલા નાખી અને આપણે હલાવી લઈશું અને ગેસ ચાલુ કરી અને 5 મિનિટ માટે એને પાકવા દઈશું. અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે ઠંડુ થાય પછી આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું. તો ત્યાં સુધીમાં આપણે પૂરી બનાવી લઈએ. તો આ રીતના હાથેથી લોટ છે એને સરખી રીતે મસળી અને એના લુવા બનાવી લઈશું. તો આપણે મોટી રોટલી થાય એવડો લુવો લઈ અને વણી લેવાનો. તો આપણે વણીએ ત્યારે અટામણવાળો કરતું જવાનું. તો અટામણ છે મેં ઘઉંના લોટનું જ લીધેલ છે અને આ રીતના આપણે સરખી રીતે ગોળ વણી લઈએ. તો આ રીતના મેં પતલી એવી વણી લીધી છે. તો આપણે નાની એવી પાણીપુરીની પૂરી થાય એવડી સાઈઝની કરવી હોય તો આ રીતના આપણે ગ્લાસ કે કોઈ પણ કટર હોય એનેથી આ રીતના નાની નાની પૂરી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતના મેં પતલી પૂરી વણી લીધી છે. હવે આપણે તેલ ગરમ કરવા મેલી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૂરી તળી લઈશું. તો આ રીતના લોટ નાખીએ અને તરત જ ઉપર આવી જાય એટલે આપણું તેલ છે એ સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતના આપણે બધી પૂરી નાખી અને તળી લઈશું. અને આલુ પૂરીની પૂરી છે એટલે આપણે વ્હાઈટ જ રાખવાની છે. તો એક સાઈડ થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટાવી દઈશું. તો આ રીતની પૂરી થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. તો આ રીતના હું બધી પૂરી બનાવી લઈશ. તો આપણી કોકમની ચટણી છે એ પણ રેડી થઈ ગઈ છે. એને મેં મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લીધી છે. અને ગ્રીન ચટણી છે. તો ગ્રીન ચટણીની રેસીપી તમારે જોતી હોય તો મેં આગળના વિડીયોમાં મેલેલી છે. હવે આપણે પ્લેટ બનાવી લઈશું. તો આ રીતના આપણે પહેલાં પૂરી રાખી દેવાની.
પૂરી રાખી અને ઉપરથી આપણે રગડો મેલી દઈશું. બધામાં આપણે અડધી અડધી ચમચી જેટલો રગડો મેલી દઈએ અને ઉપરથી આપણે ઝીણી કટ કરેલી ડુંગળી મેલી દઈશું. અને આ રીતના તમારે ડુંગળીની રીંગ રાખવી હોય તો એ પણ રાખી શકો. અને ડુંગળી મેલી અને કોકમની ચટણી મેલી દઈશું. તો આ રીતના અડધી અડધી ચમચી જેટલી આપણે કોકમની ચટણી મેલી દઈએ. અને ઉપરથી આપણે ગ્રીન ચટણી મેલી દઈશું. અને આ મસાલા સેવ છે એ મેલી દઈશું. અને ઉપરથી આપણે સોસ મેલી દઈએ. તો આપણે આલુ પૂરીની ડીશ છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. અને આ રેસીપી તમને ગમે તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.